नमो लोये सौरियंताणम नमो लोये सौदानम नमो लोये सौवायरियाम नमो लोये सौजायानम नमो लोये सौत्रिकावर्ति सावनम ओंकार मिंदु संयुक्त नित्यं जयन्ति योगिन कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः मंगलम भगवान मंगलम गौतम मंगलम कुंकुंडारी उजेन्द्र मंगल नमः समय सारा समय सार भगवान कुमकुंदाचार्य रचित समय सार तथा भगवान अमृतचंद्राचार्य रचित आत्मख्याति टीका कलश सहित एनो स्वाध्याय चाले छे। एमा बंद अधिकार मा गाथा 249 सुधी स्वाध्याय आपणे पूरो कर्यो छे। गाथा 248 अने 249 मां ए वात आवी के हूँ पर जीवोने मारू छूं एम जे माने छे ए अज्ञानी छे। जीवोनुं मरण आयु कर्मना क्षयथी थाय छे एम जिनेश्वर भगवाने कह्युं छे। એટલે હું પરજીવોને મારું છું તો ખરેખર હું પરજીવને અણી શકતો નથી એ માન્યતા મિથ્યા છે, એ અજ્ઞાન છે। એટલે એ વાતને અહીંયા તર્કથી સમજાવી કે આયુ કર્મના ક્ષયથી પેલા જીવનું મરણ થતું હોય તો પછી એમાં તું તેનું મરણ કઈ રીતે કરે, એના આયુ કર્મને તો તું હરી લેતો નથી એટલે તું એનું મરણ કરી શકતો નથી। અને એ જ રીતે પરજીવો મને મારે છે એમ જો તું માને છે તો તે પણ તારું અજ્ઞાન છે। કેમ કે કોઈ પણ જીવનું મરણ આયુ કર્મના ક્ષયથી થાય છે એટલે બીજા જીવો તારું આયુ કર્મ હરી લેતા નથી, તેથી તે કઈ તારું મરણ કરતા નથી। હવે આ વાત આવી એ પછીથી એને સમજાવ્યા પછીથી એક પ્રશ્ન કર્યો કે મરણની વાત તો બરાબર સમજાય કે મરણનો અધ્યવસાય છે કે હું પરને મારી શકું છું, પરને ઈજા પહોંચાડી શકું છું, અથવા તો બીજાઓ મને મારી શકે છે, બીજાઓ મને ઈજા પહોંચાડી શકે છે, એવો જે અધ્યવસાય એ અજ્ઞાન છે એમ તમે કહ્યું તે તો હવે સમજાયું। પણ મરણના અધ્યવસાયનો પ્રતિપક્ષી જે જીવનનો અધ્યવસાય તેની શી હકીકત છે? એટલે કે પરને હું જીવાડી શકું છું, પર મને જીવાડી શકે છે, એ અધ્યવસાય વિશે આપ શું કહો છો? એના ઉત્તર રૂપે કુમકુંદાચાર્ય ભગવાને ગાથા 250 કહી છે, તો આપણે ગાથા 250 લઈએ। યો મન્યતે જીવયામી ચ જીવ્યે ચ પરૈઃ તત્વૈ સ મૂઢો અજ્ઞાની જ્ઞાનસ્તસ્તુ વિપરીતઃ। ગાથા 250 ના અર્થમાં કહે છે જે જીવ એમ માને છે કે હું પર જીવોને જીવાડું છું, ય મન્યતે જીવયામી અને પર જીવો મને જીવાડે છે, જ પરૈ સત્વૈ જીવ્ય ચ તે મૂંઢ મોહી છે। સ મૂંઢ અજ્ઞાની છે, તે અજ્ઞાની છે, અજ્ઞાની તું અત વિપરીત જ્ઞાની અને આનાથી વિપરીત અર્થાત જે આવું નથી માનતો આનાથી ઉલટું માને છે તે જ્ઞાની છે।
જે જીવ એમ માને છે કે હું પરજીવને જીવાડું છું અને પરજીવો મને જીવાડે છે તો તે મૂંડ મિથ્યા દ્રષ્ટિ અજ્ઞાની છે અને આનાથી વિપરીત અર્થાંત આવું જે નથી માનતો કે હું પરજીવને જીવાડું છું અને પરજીવ મને જીવાડે છે એવું નથી માનતો તે જ્ઞાની છે. ટીકામાં કહે છે કે પરજીવોને હું જીવાડું છું અને પરજીવો મને જીવાડે છે એવો અધ્યવસાય અત્યંત ચોક્કસ અજ્ઞાન છે, ધ્રુવપણે અજ્ઞાન છે. એટલે કે ચોક્કસ એ અજ્ઞાન જ છે. પરજીવોને હું જીવાડું છું, પરની હું દયા પાડું છું, પરજીવોને હું અભયદાન આપું છું, મરતાને હું મરવા દેતો નથી, જીવાડી લઉં છું, બચાવી લઉં છું અને પરજીવો મને જીવાડે છે, પરજીવ મને જીવાડી શકે છે એવો અધ્યવસાય એ ચોક્કસ અજ્ઞાન જ છે, બીજું કાંઈ નથી. તે અધ્યવસાય જેને છે તે જીવ અજ્ઞાનીપણાને લીધે મિથ્યા દ્રષ્ટિ છે અને જેને તે અધ્યવસાય નથી તે જીવ જ્ઞાનીપણાને લીધે સમ્યક દ્રષ્ટિ છે. સમ્યક દ્રષ્ટિને એવી માન્યતા હોય નહીં કે હું પરજીવને જીવાડું અથવા બીજો અન્ય જીવ મને જીવાડે, એવી ઊંધી માન્યતા હોય નહીં, એવો અધ્યવસાય એને હોય નહીં. એટલે એ સમ્યક દ્રષ્ટિ જ્ઞાની છે, એને એવી વિપરીત માન્યતા નથી. દેખીતું જ એ જણાય છે કે બીજો જીવ એના આયુ કર્મને કારણે એ શરીર સાથે રહ્યો છે. આવું સ્પષ્ટ હોવા છતાં એમ માનવું કે એને હું જીવાડું છું, બચાવું છું તો એ મિથ્યાત્વ છે. એટલે પરજીવને જીવાડવું કે પરજીવ મને જીવાડે એવા વિકલ્પ સાથે એવા ભાવે રહેવું એ તો મિથ્યાત્વ છે. ભાવાર્થમાં કહે છે પર મને જીવાડે છે અને હું પરને જીવાડું છું એમ માનવું, એવી શ્રદ્ધા કરવી તે અજ્ઞાન છે. જેને એ અજ્ઞાન છે તે મિથ્યાદ્રષ્ટિ છે, જેને એ અજ્ઞાન નથી તે સમ્યક દ્રષ્ટિ છે, જેને એવી ખોટી વિપરીત માન્યતા નથી, એવી ખોટી ઊંધી શ્રદ્ધા નથી એ જ્ઞાની સમ્યક દ્રષ્ટિ છે. પર મને જીવાડે કે હું પરને જીવાડું આ તો શક્ય જ નથી, કેમ કે દરેક જીવે છે તો એ પોતાના કારણે જીવે છે અને જે શરીર સાથે એ રહ્યો છે, જે શરીર સાથે રહ્યો છે એ શરીરથી એ છૂટો પડીને ત્યાંથી નીકળી જાય છે તો પણ એ પોતે પોતાના કારણે, એને હવે આયુષ્કર્મનો જે ઉદય હતો તે પૂરો થયો છે એટલે એવા દ્રવ્ય પ્રાણ રૂપ શરીરને છોડીને એ નીકળી જાય છે, ચાલ્યો જાય છે. એટલે એ ચાલ્યો જાય છે ત્યારે એમ કહી શકાય કે એ આયુકર્મને કારણે, આયુકર્મ પૂરું થતાં ચાલ્યો ગયો. ખરેખર તો આયુકર્મ પૂરું થયું એ તો નિમિત્તનું કથન છે, પરંતુ એની એટલી જ યોગ્યતા હતી, એ શરીર સાથે રહેવાની એટલી જ યોગ્યતા હતી માટે એ ચાલ્યો જાય છે. તો એવી જ રીતે જ્યારે એ શરીર સાથે રહ્યો છે, જીવે છે, તો એ બીજા કોઈ દ્વારા નહીં પરંતુ એના આયુષ્યને કારણે એ શરીર સાથે રહ્યો છે. એમાં હું એને જીવાડું કે બીજો કોઈ એને જીવાડે એ શક્ય જ નથી. એ જ રીતે હું જીવું છું, હું આ શરીર સાથે રહ્યો છું તો આયુષ્કર્મને કારણે, ચાર અઘાતી કર્મની પ્રકૃતિ છે ને, આયુષ, નામ, ગોત્ર અને વેદનીય, તો જ્યાં સુધી આયુષ્કર્મ છે ત્યાં સુધી નામકર્મને કારણે મળેલું આ શરીર એની સાથે આ જીવને રહેવાનું થાય છે અને એને ભલે ને કેવળ જ્ઞાન થયું હોય તો પણ એ શરીર સાથે
રહેવાનું થાય છે એટલે એને આયુષ્ય નામ છે ગોત્ર છે અને કેવળ જ્ઞાન થયું છે તો પણ એને એટલો યોગ છે તેથી એને પ્રકૃતિ અને પ્રદેશ બંધ પડે છે સ્થિતિ બંધ અને અનુભાગ બંધ નથી પડતા એટલે એક સમયનો બંધ પણ પડે છે તો આ બધું શેને લઈને છે એ બીજાને લઈને છે કે પોતાને લઈને છે એ બધું પોતાને લઈને છે અને વ્યવહારથી એમ કહેવાય કે આયુષ્ય કર્મને કારણે છે પોતાની એવી યોગ્યતા છે માટે એ એવા દ્રવ્ય પ્રાણ સાથે રહ્યો છે એવા શરીર સાથે એ રહ્યો છે એનું એ રીતે જીવન છે એ એની પોતાની યોગ્યતા છે અને એમાં એવું ન માનવાને બદલે બીજો કોઈ એને જીવાડે એ માન્યતા તો મોટું મિથ્યાત્વ છે એ તો અજ્ઞાન છે તો આ ગાથાઓ ઉપર પૂજ્ય ગુરુદેવ કાંજી સ્વામીએ જે વાત કરી છે તાત્પર્યભૂત વાત કરી છે એ વાતને પણ આપણે લઈએ પ્રવચન રત્નાકર ભાગ આઠમો પાના નંબર 60 ઉપર ગાથા 250 ટીકા ઉપરનું પ્રવચન પરજીવોને હું જીવાડું છું અને પરજીવો મને જીવાડે છે એવો અધ્યવસાય અત્યંત ચોક્કસ અજ્ઞાન છે ધ્રુવપણે અજ્ઞાન છે આવી વાત છે એટલે એક પ્રશ્ન થયો કે તો પછી પરની દયા કરવી કે નહીં હું પરને જીવાડું છું અને પરજીવો મને જીવાડે છે એવો અધ્યવસાય ચોક્કસપણે જો અજ્ઞાન છે તો પછી પરને જીવાડવા માટેનો જે ભાવ આવે છે અને પછી પર પ્રત્યેની દયા પરને અભયદાન આ બધાનું શું તો પછી પરની દયા કરવી કે નહીં પાના નંબર 61 ઉપર અહીંયા આ પ્રશ્ન કર્યો છે અને એના ઉત્તર રૂપે ગુરુદેવ સમજાવે છે કે પરની દયા કોણ કરે શું પરની દયા કરી શકે છે કોઈ બીજાની દયા કરી શકે છે એક દ્રવ્ય બીજા દ્રવ્યનું કાંઈ કરી શકતું નથી એ સિદ્ધાંત છે મહાસિદ્ધાંત છે તો પછી પરની દયાનો વિકલ્પ ભલે આવે પણ ખરેખર એ પરની દયા પાડી શકે છે પરને જીવાડી શકે છે એટલે શરૂઆત જ એવી તરીકે પરની દયા કોણ કરે એ ખરેખર પરની દયા કરી શકતો જ નથી પરની દયાનો વિકલ્પ આવે ખરો પોતે નિર્વિકલ્પ ધ્યાનમાંથી બહાર આવે છે ત્યારે એને શુભભાવ હોય છે અને એવા વિકલ્પ પણ આવે છે ત્યારે એને આવો વિકલ્પ આવે કે પરની દયા પાળવી પરને અભયદાન આપવું એવો વિકલ્પ આવે પણ એનાથી પરજીવનું જીવન ટકે છે એમ નથી વિકલ્પ મને આવે અને બીજાનું જીવન એનાથી ટકે એમ નથી બીજાથી બીજા અન્યનું જીવન કરી શકાતું નથી એ સિદ્ધાંત છે એક જીવને બીજા જીવને જીવાડવાનો ભાવ આવે એવો ભાવ થાય એવો વિકલ્પ પણ હોય તો એથી કરીને એ કંઈ બીજા જીવને જીવન બક્ષી શકાય કે એનું જીવન એને કારણે ટકે એમ થઈ શકતું નથી એ સિદ્ધાંત છે બીજાનું જીવન છે એ તો એના પોતાના કારણે છે એની એ સમયની એવી યોગ્યતા છે એટલે એ એનું જીવન છે એટલે બીજાના જીવનને ટકાવી રાખવું એવી દયા કરવી એને અભયદાન આપવું આ બધું હું કરી શકતો નથી એ વાતને પહેલા તો સમજવાની ને પકડવાની છે ગુરુદેવ આગળ પણ સમજાવે છે કહે છે કે જો જ્ઞાનીની વાત કરી હતી ને અગાઉની ગાથામાં કે જ્યારે આત્મા જ્ઞાની સ્વરૂપમાં લીન
ध्यान दशा में हो त्यारे आने जीवाड़ो एवो विकल्प एने होतो नथी। पोताना स्वरूपनुं जेने ध्यान छे एमां लीनता करी छे ए वक्ते एने एवो विकल्प पण आवतो नथी के हूँ बीजाने जीवाड़ू। पण ज्यारे ध्यानमांथी बहार आवे त्यारे एने शुभ भाव के क्यारेक किंचित अशुभ भाव पण होय तो ए शुभाशुभ भाव छे ए दशा तो एनी प्रमादवश छे। प्रमाद का माटे छे? प्रमाद ए रीते छे कि पोताना स्वभाव भावे रहेवानो उग्र पुरुषार्थ ए वक्ते वर्ततो नथी एटले पोताना स्वभाव भावने छोड़ीने ए बहार आव्या छे एवा ज्ञानीने ए प्रमाणे प्रमाद छे एम कहेवाय। एटले ध्यानमांथी बहार आवे ત્યારે પોતે પોતાના સ્વરૂપને છોડીને બહાર આવ્યા છે એટલે કે પોતાના સ્વરૂપમાં રહેવાનો જે ઉગ્ર પુરુષાર્થ છે એમાં હવે ખામી આવી છે, એમાં કાંઈક ઉણપ આવી છે એટલે પોતાના સ્વરૂપમાંથી બહાર આવ્યા છે। વર્તમાન પુરુષાર્થ પોતાના સ્વરૂપમાં સ્થિરતાનો થવો જોઈતો હતો, એના સ્થાને પોતાના સ્વરૂપમાં લીનતા કરીને એ ત્યાંથી જ્યુત થઈ અને બહાર આવ્યા એટલે એ ઉગ્ર પુરુષાર્થમાં એટલી નબળાઈ પડી એને પ્રમાદ કર્યો। એટલે ગુરુદેવ કહે છે કે જ્યારે ધ્યાનમાંથી બહાર આવે ત્યારે પ્રમાદવશ આને જીવાડો એ બહાર આવ્યા છે એટલે એ વખતે એને શુભ ભાવ છે, શુદ્ધ ભાવના સ્થાને હવે શુભ ભાવ આવ્યો છે। શુદ્ધ ભાવ હતો, પોતાના સ્વરૂપમાં લીનતારૂપ શુદ્ધ ભાવ હતો, પણ હવે એને બદલે પ્રમાદવશ શુભ ભાવ આવ્યો છે। એ શુભ ભાવ એવો છે કે એમાં બીજાને જીવાડવું એવો વિકલ્પ છે। આને જીવાડું, બીજાને જીવાડું એવો કદાચિત વિકલ્પ એને આવે છે, પણ ત્યાં એ બીજાને જીવાડી શકું છું એમ એ જ્ઞાની માનતા નથી। એવો વિકલ્પ આવે કે બીજાને હું જીવાડું, અભયદાન આપું, આવો વિકલ્પ આવે છતાં એ પોતે સમજે છે, જાણે છે અને એવી શ્રદ્ધા છે કે હું બીજાને જીવાડી શકતો નથી, છતાંય એવો વિકલ્પ આવે છે। જ્યાં સુધી પૂર્ણ દશા નથી ત્યાં સુધી એવા શુભ વિકલ્પો જાણીને જ્યારે પોતે પોતાના સ્વરૂપમાંથી બહાર આવ્યા છે ત્યારે હોય છે। સાતમા ગુણસ્થાને મુનિ છે કે ધ્યાનમાંથી જ્યારે બહાર આવે છે ત્યારે છઠ્ઠા ગુણસ્થાને એમને આવા વિકલ્પ આવે, દયાના વિકલ્પ આવે। એટલે જીવાડવાના વિકલ્પના કાળે એ જ્ઞાની એને બરાબર જાણે છે કે આ શુભ વિકલ્પ છે, શુભ ભાવ છે, અને ખરેખર તો હું એને જીવાડી શકું એમ નહીં, પરંતુ એનું આયુષ્ય હશે તો એ જીવશે, તો એ બચશે। મને તો આ વિકલ્પ આવ્યો છે, આ શુભ ભાવ છે, અને એ જીવે છે તો એ એના આયુષ્યને કારણે જીવે છે, હું તેમાં નિમિત્ત માત્ર છું। એને જીવાડવા માટેનો વિકલ્પ હોય, એવો ભાવ હોય અને એવો પ્રયત્ન પણ થાય અને પેલો જીવી જાય તો પણ જ્ઞાની એમ ન કહે કે મેં એને જીવાડ્યો। એ વિકલ્પના કાળે જ્ઞાની સમજે છે કે એનું આયુષ્ય હતું માટે એ જીવે છે, હું તો એમાં નિમિત્ત માત્ર છું। આવો વિતરાગનો માર્ગ છે। ચોથા પેરેગ્રાફમાં કહે છે કે પરજીવોનો હું જીવનદાતા અને પરજીવો ડાક્ટર વગેરે મારા જીવનદાતા એવો અધ્યવસાય કહે છે। ધ્રુવપણે એટલે નિશ્ચયથી ચોક્કસપણે અજ્ઞાન છે। પરજીવોનો હું જીવનદાતા અને પરજીવો, પરજીવ એટલે બીજાઓ, મારા જીવનદાતા, જેમ કે ડોક્ટર કે વૈદ્ય મને બચાવે એમ માનવું, એવો અધ્યવસાય એ નિશ્ચયથી અજ્ઞાન છે। દરેક જીવ પોતાના શરીરનું
આયુષ હોય તો જીવે છે, કોઈનો જીવાડ્યો જીવે છે એમ છે જ નહીં. ડાક્ટર અજ્ઞાની હોય તે એમ માને કે ઔષધ ઇન્જેક્શન આદિ વડે મેં એને જીવાડી દીધો, બચાવી લીધો, કે ઓપરેશન વખત દ્વારા મેં એને બચાવી લીધો એમ એ ડાક્ટર ભલે માને, વૈદ્ય ભલે માને કે મેં દવા દ્વારા આ જીવને મેં બચાવ્યો, આ લેપ દ્વારા કે એના દ્વારા મેં એની પીડા ઓછી કરી, એને બચાવ્યો, એને જીવનદાન મેં આપ્યું, એનો ઇલાજ કરી અને મેં એને જીવાડી લીધો એમ એ કદાચ માને તો એ એનું અજ્ઞાન છે. હું બીજાને જીવાડી દઉં અને બીજા મને જીવાડી દે એ તો મિથ્યા શ્રદ્ધાન છે, અને તેથી એવું માનનાર મિથ્યા દ્રષ્ટિ છે. સાથે બીજી પણ વાત છે કે હું બીજાને જીવાડું છું એ ભાવમાં તો અજ્ઞાનની સાથે અભિમાન પણ પોષાય છે, માન કસાય પણ પોષાય છે. બીજાને જીવાડનારો હું એવું અભિમાન, એવું માન કસાય પણ એમાં એ પોષે છે. જ્ઞાનીને એમ હોતું નથી. જ્ઞાનીને પણ પરને જીવાડવાનો વિકલ્પ તો આવે છે. મુનિરાજને પણ છ કાયના જીવની રક્ષાનો વિકલ્પ હોય છે, પણ એ તો અસ્થિરતાનો વિકલ્પ. અસ્થિરતા એટલે સ્થિરતા સ્વરૂપને વિશે નથી એટલે અસ્થિરતા. સ્વરૂપને વિશે, નિજ સ્વરૂપને વિશે જો સ્થિરતા છે તો વિકલ્પ છે જ નહીં. પણ પોતાના સ્વરૂપને વિશે સ્થિરતા નથી એટલે અસ્થિરતા, અને એવી અસ્થિરતામાં એમને પણ એવો વિકલ્પ આવે છે. પણ મારો જીવાડ્યો તે જીવશે, મારા જીવાડવાથી એ જીવશે એમ જ્ઞાની માનતા નથી. જ્ઞાનીને એમ નથી કે એ મારો જીવાડ્યો જીવે છે એમ નથી. પેલા જીવનું જીવન તો તે કાળની તેની યોગ્યતાથી છે, અને મને જે વિકલ્પ આવ્યો છે તે તો તેના જીવનની સ્થિતિમાં પેલાનું જીવવું છે ત્યારે મને આ વિકલ્પ આવ્યો, મને એવો ભાવ થયો, એ બધું નિમિત્ત માત્ર છે એમ જ્ઞાની યથાર્થ માને છે, એવી જ એમની શ્રદ્ધા છે. જીવાડવાનો વિકલ્પ આવે એવો ભાવ હોય અને સાથે એવો પ્રયત્ન પણ થાય અને પેલો બચી પણ જાય, તો પણ જ્ઞાની એમ નથી કહેતા, એમ નથી માનતા, એમ નથી સ્વીકારતા કે પેલાને એમણે જીવનદાન આપ્યું છે, એવું ક્યારેય માનતા નથી. એમની શ્રદ્ધા તો સમ્યક છે. એ તો બરાબર સમજે છે કે પેલો જીવ્યો છે તો એનું જીવન એના પોતાના કારણે છે, એની પોતાની એ સમયની એવી યોગ્યતા છે તેથી એનું જીવન છે. બાકી જે કંઈ થયું એ તો બધું નિમિત્ત છે. એટલે મને વિકલ્પ આવ્યો, એવો ભાવ થયો અને એવો પ્રયત્ન થયો, એ બધું નિમિત્ત માત્ર છે એમ જ્ઞાની યથાર્થ માને છે. આવી વાત થઈ એટલે કોઈએ પ્રશ્ન કર્યો કે કોઈને બચાવી શકાતો હોય તો જ બચાવવાનો વિકલ્પ આવે ને? આવો વિકલ્પ આવે છે એટલે એમ લાગે છે કે બચાવી શકાતો હોય, એ શક્ય છે. કોઈને બચાવી શકાતો હોય તો જ આવો બચાવવાનો વિકલ્પ આવે ને? ગુરુદેવ કહે છે કે ના, એમ નથી બાપુ, બિલકુલ એમ નથી. એ તો પોતાના પ્રમાદના એટલે કે અસ્થિરતાના કારણે જરી એવો વિકલ્પ આવે, પણ મારા વિકલ્પને કારણે સામો જીવ બચ્યો છે એમ જ્ઞાની ત્રણ કાળમાં માનતા નથી. બીજાના જીવનમાં, બીજાના જીવવામાં હું તો નિમિત્ત માત્ર છું, એનો કરતા નહીં એમ જ્ઞાની યથાર્થ માને છે, સમજે છે, શ્રદ્ધે છે. જ્યારે બીજાના જીવનમાં જે નિમિત્તરૂપ છે એવા વિકલ્પ શુભરાગ અને યોગનો કંપનનો અજ્ઞાની કરતા થઈ જાય છે, સ્વામી થઈ જાય છે, એ તો અજ્ઞાની તો એમ માને છે કે એનું જીવન મારે કારણે છે, મેં એને જીવાડ્યો છે, હું ન હોત તો એ જીવત નહીં.
डॉक्टर ऑपरेशन करे अने पछी बाहर आवीने कहे कि ऑपरेशन सक्सेसफुल रह्यू अने हवे कोई खतरो नथी, एटले कि हवे एना मरणनो खतरो टळी गयो छे, अमे बधुं बराबर करी दीधुं छे। अने पाछो अंदरमां पण एवी रीते ज એવા જ ભાવે માન કસાયને પોષે કે મેં એને જીવાડ્યો, બીજાઓને પણ એમ વાત કરે કે આ ઓપરેશન કરી અને અમે એને બચાવી દીધો। આ અજ્ઞાનીનો ભાવ છે। અજ્ઞાની આ રીતે એવા રાગ ભાવનો કરતા થાય છે, નિમિત્તનો કરતા થાય છે, પણ એ તો મિથ્યાત્વ છે। કે છે કે એવા વિકલ્પ રાગનો અને યોગનો કંપનનો અજ્ઞાની કરતા થાય છે, સ્વામી થાય છે, અને એમ થતો હોવાથી તેને નિમિત્ત કરતાનો આરોપ દેવામાં આવે છે। પાણ નંબર 62 ઉપર અહીંયા કહે છે કે જયપુર ખાણિયા ચર્ચામાં પ્રશ્ન થયો હતો કે પરજીવોની રક્ષા કરવી તે દયા ધર્મ છે કે નહીં। જીવ દયા અહિંસા એ જીવનો સ્વભાવ છે, ધર્મ છે। જીવ દયા અહિંસા, જીવોની દયા પાળવી, અહિંસા એ જીવનો કે આત્માનો સ્વભાવ છે, એ ધર્મ છે। આવી ચર્ચા ત્યાં જયપુરમાં પંડિતો ભેગા થયા એ વખતે થઈ અને એમાં પ્રશ્ન પણ થયો કે બીજાને જીવાડી ન શકાય તો પછી જીવની રક્ષા કરવી એને દયા ધર્મશાસ્ત્રમાં કહ્યો છે તો એ શું, એટલે એ ચર્ચા થઈ। એનું સમાધાન ગુરુદેવે અહીંયા આપ્યું છે। ગુરુદેવ કહે છે કે ભાઈ, જીવ દયા અહિંસા એ જીવનો સ્વભાવ છે એ તો બરાબર છે, પણ અહિંસાનો અર્થ શું? અહિંસા એટલે પોતામાં સ્વના આશ્રયે રાગની ઉત્પત્તિ ન કરવી અને વિતરાગી પર્યાયની ઉત્પત્તિ કરવી, એનું નામ સ્વદયા, જીવદયા, અહિંસા ધર્મ છે અને એ જીવનો સ્વભાવ છે। પોતે રાગ ભાવે ન થવું, પોતે વિભાવ ભાવે ન થવું અને પોતાના સ્વભાવ ભાવનો ઘાત ન કરવો એ સ્વની દયા છે। એટલે એવી સ્વની દયા, એ જીવ દયા, એ અહિંસા ધર્મ છે અને એવો જીવનો સ્વભાવ છે। પોતાના વિતરાગી સ્વભાવ ભાવનો ઘાત ન કરવો એવો જીવનો સ્વભાવ છે, પણ હું પરને જીવાડું એ તો વિકલ્પ છે, એ તો શુભરાગ છે અને તે પુણ્યબંધનું કારણ છે। એવો વિકલ્પ આવે કે બીજાને હું જીવાડું તો એ વિકલ્પ સાથે રહેલો ભાવ સુભાવ છે, પુણ્યબંધનું કારણ છે। એ વખતે પેલો સામો જીવ જેને જીવાડવા માટેનો ભાવ આવ્યો છે, એ જીવ જીવવો હોય તો જીવે, ન જીવવો હોય તો ન પણ જીવે, પણ જીવાડવાનો ભાવ છે એ શુભ ભાવ છે। ડોક્ટર ઓપરેશન કરે છે અને દર્દી મરી જાય છે, પણ ડોક્ટરે એને જીવાડવો હતો, ડોક્ટરને જીવાડવાનો ભાવ હતો, શુભ ભાવ હતો કે આ ગમે તેમ કરીને બચી જાય તો સારું, હું એને જીવાડી લઉં, તો એવા શુભ ભાવને કારણે પેલો ઓપરેશન દરમિયાન મરી જાય, છતાં પણ ડોક્ટરને પુણ્યનો બંધ પડે છે, એટલે એનો ભાવ શુભ છે, એ પુણ્યબંધનું કારણ છે। પણ એ ભાવ, એ શુભ ભાવ એ કઈ આત્માનો સ્વભાવ નથી, એ રાગ છે, સ્વભાવ છે તે રાગ છે, એ આત્માનો સ્વભાવ નથી। તથાપિ એને રાગને જીવાડવાના વિકલ્પને જીવનો સ્વભાવ જો માનવામાં આવશે તો એ મિથ્યા માન્યતા થશે। જીવનો એ સ્વભાવ નથી, સુભભાવ કઈ જીવનો સ્વભાવ નથી, પરને જીવાડવાનો ભાવ શુભભાવ, દયાનો ભાવ, પરની દયાનો ભાવ એ શુભભાવ છે, છતાં પણ એ જીવનો સ્વભાવ નથી, કેમ કે એ શુભભાવ છે અને શુભભાવ છે
એ કે આત્માનો સ્વભાવ નથી, એટલે એવા રાગને એટલે એવા સ્વભાવને જીવાડવાના વિકલ્પને જો એ એમ માને કે જીવનો સ્વભાવ છે તો એ મિથ્યા માન્યતા થશે. હું પરને જીવાડી શકું છું એ માન્યતાને, એવી માન્યતાને જો એમ માનવામાં આવે કે જીવનો સ્વભાવ છે તો એ તો મિથ્યાત્વ થાય. ખરેખર હું પરને જીવાડી શકતો નથી. એટલે જે અહિંસા પરમો ધર્મ કહ્યું છે એમાં અહિંસાનો અર્થ શું? પરની દયા પાળવી એ અહિંસા નથી. અહિંસા તો પોતાના સ્વભાવ ભાવનો ઘાત ન થવા દેવો, એટલે કે પોતે પોતાના શુદ્ધ સ્વભાવ ભાવે પરિણમવું, સ્વનો આશ્રય કરીને શુભ કે અશુભ ભાવની ઉત્પત્તિ ન થવી અને માત્ર વિતરાગી ભાવે પરિણમવું, એનું નામ સ્વની દયા, એનું નામ અહિંસા. અને એવો અહિંસા ધર્મ છે. જ્યારે પરની દયા પાળવાનો ભાવ અને એવી અહિંસા જે પરના લક્ષ્ય છે એ તો શુભ ભાવ છે, અને એવો શુભ ભાવ જાણીને પણ હજી પૂર્ણ દશા પ્રાપ્ત નથી થઈ ત્યાં સુધી જ્યારે નિર્વિકલ્પ ધ્યાનમાંથી બહાર આવે છે ત્યારે હોય છે. પણ હોય છે છતાં જ્ઞાની એના કરતા કે સ્વામી થતા નથી, એવા શુભભાવને એ જીવનો સ્વભાવ માનતા નથી. કોઈ કહે કે પરની દયા પાળવાનો, પરને જીવાડવાનો આત્માનો સ્વભાવ છે તો તે બિલકુલ જુઠ્ઠી વાત છે. આત્માનો એવો સ્વભાવ નથી. પરને જીવાડી શકતો નથી એ વાત જ્ઞાની જાણે છે, એટલે એ ક્યાંથી એમ કહે કે જીવનો એવો સ્વભાવ છે, આત્માનો એવો સ્વભાવ છે, એ ન કહે. કોઈ કહે કે પરની દયા પાળવાનો, પરને જીવાડવાનો આત્માનો સ્વભાવ છે તો તે બિલકુલ જુઠ્ઠી વાત છે. તો તે કહે છે દયા અહિંસાને જીવનો સ્વભાવ કયો છે ને, એવી દલીલ કરે. અહિંસા પરમો ધર્મ એમ કહ્યું છે ને, તમે કેમ એને જુઠ્ઠી વાત કહો છો? ભાઈ અહિંસા પરમો ધર્મ કહ્યું છે, એમાં અહિંસા શું એનો અર્થ એક તો સમજવાનો છે, અને બીજી વાત કે એ કઈ અહિંસાની વાત છે? પરને એ જીવાડી નથી શકતો, પરનું આયુષ્ય એના જીવવાનું નિમિત્ત કારણ છે, અને પરની જે યોગ્યતા છે એનું જીવવાનું કારણ છે. ત્યારે તારા ભાવ શુભ ભાવ એને જીવનદાન આપી શકતા નથી, એટલું સ્પષ્ટ હોવા છતાં હું એને જીવાડું એવો અંતરમાં ભાવ થાય તો એ શુભ ભાવથી વિશેષ કંઈ નથી, એ કાંઈ ધર્મ નથી. ધર્મ તો પોતાને પોતાના શુદ્ધ સ્વરૂપમાં સ્થિરતા અપાવે, પોતાના મુક્ત સ્વરૂપની પ્રાપ્તિ કરાવે, પોતાના સર્વજ્ઞ સ્વભાવની પ્રાપ્તિ કરાવે, એને ધર્મ કહ્યો છે. અને એમાં અહિંસા પરમો ધર્મ એમ કહેતા તો અહિંસા એટલે પોતાના સ્વભાવ ભાવની હિંસા ન થાય એવી દશા પ્રગટ થવી. એવી દશા તો સ્વના આશ્રયે જતા વિતરાગી પર્યાય ઉત્પન્ન થાય છે ત્યારે થાય છે. અહીંયા પ્રશ્ન કર્યો કે અહિંસા પરમો ધર્મ એમ કહ્યું છે ને, ગુરુદેવ એની સ્પષ્ટતા કરે છે કે હા એમ કહ્યું છે. પણ તે એક આત્મા પોતે શુદ્ધ ચિદાનંદ ઘન સ્વરૂપ પ્રભુ અખંડ એક નાયક ભાવ સ્વભાવી વિતરાગ સ્વભાવી ત્રિકાળી ધ્રુવ છે. એવા પોતાના શુદ્ધ વિતરાગી સ્વભાવ ત્રિકાળી ધ્રુવ સ્વભાવનો આશ્રય કરીને તેમાં સ્થિર રહેવું, તેમાં રમવું, રમણતા કરવી, તેમાં ઠરવું, એનું નામ દયા અને અહિંસા છે. પોતાના સ્વભાવ ભાવે રહેવું, પોતાના સ્વભાવ ભાવનો ઘાત ન થવા દેવો, એનું નામ અહિંસા છે, અને તે પરમ ધર્મ છે. સ્વદયા તે આત્માનો સ્વભાવ છે,
પણ પરની દયા પાળવી એ કાંઈ જીવનો સ્વભાવ નથી. આયુષ્ય જે પરનું છે તેને હું કરું એ તો પરને પોતાનું માનવારૂપ મહાવિપરીતતા થઈ. પરનું આયુષ્ય હું કરું એનો અર્થ એ થયો કે પરને હું કરું છું, પરને પોતાનું માની અને કરું છું એમ અર્થ થયો. એટલે એ તો વિપરીત વાત છે, મહાવિપરીતતા થઈ. પરને પોતાનું માનવું અને જીવાડવાના રાગને પોતાનો સ્વભાવ માનવો, એમાં તો પોતાના ચૈતન્ય સ્વભાવનો વિકાળી જીવનનો નિષેધ થાય છે. પરને પોતાનું માનવું, પરને જીવાડવાનો પોતાનો સ્વભાવ છે એમ માનતા પોતાનો જે ખરેખર ચૈતન્ય સ્વભાવ છે એ સ્વભાવનો નિષેધ થઈ ગયો. એવી માન્યતા કરવા જતા તો પોતાનો ચૈતન્ય સ્વભાવ, નાયક સ્વભાવ છે એનો તિરસ્કાર થઈ જાય છે અને એ ખરેખર હિંસા છે. પોતે જેવો સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન છે તેવો તેને ન માનતા રાગ મારો સ્વભાવ છે, સુખભાવ મારો સ્વભાવ છે, રાગ જેટલો હું છું એમ માનવું તે હિંસા છે. કેમ કે એવી માન્યતામાં પોતાનો ઘાત થાય છે. પરને હું જીવાડું એવો અભિપ્રાય સેવીને એણે પોતાને અંતકાળથી મારી નાખ્યો છે. વિતરાગનો અહિંસાનો માર્ગ મહાઅલૌકિક છે ભાઈ. હું પરને જીવાડી શકું છું, પરને જીવાડવું એ મારો ધર્મ છે, એ જીવનો સ્વભાવ છે એમ જે માને છે તે મૂંડ મિથ્યાદ્રષ્ટિ છે. કેમ કે પરને તે જીવાડી શકતો નથી. તો દયાધર્મ શું છે? શાસ્ત્રમાં જે વાત આવે છે દયાની, એવો દયાધર્મ શું છે? તો પછી જો તમે આમ કહેશો તો પછી દયાધર્મ શું છે? ગુરુદેવ કહે છે કે આત્મા શુદ્ધ જ્ઞાન આનંદ સ્વભાવી પ્રભુ, ત્રિકાળ વિતરાગ સ્વભાવી, દયા સ્વભાવી છે. તેમાં અંતરદ્રષ્ટિ કરતા પર્યાયમાં રાગની ઉત્પત્તિ ન થતા ચૈતન્યની નિર્મળ પરિણતિની, વિતરાગ પરિણતિની ઉત્પત્તિ થવી તે દયાધર્મ છે, તે આત્માનું રૂપ છે, આત્માના સ્વભાવ રૂપ છે. આવો દયાધર્મ સમ્યક દ્રષ્ટિને હોય છે, અજ્ઞાનીને હોતો નથી. વિકલ્પના કાળમાં સમ્યક દ્રષ્ટિને પરની રક્ષા કરવાનો વિકલ્પ ક્યારેક હોય છે, તો પણ તે વિકલ્પમાં હું પરની રક્ષાનો કરનારો છું એવો આત્મભાવ નથી, એવો અહમભાવ નથી. તે જ્ઞાની તો જાણે છે કે પરજીવનું જીવન તો તેની યોગ્યતાથી તેના આયુના કારણે છે, તેમાં મારું કાંઈ કર્તવ્ય નથી, હું તો નિમિત્ત માત્ર છું. ધર્મી પુરુષ તો પોતાના જીવન સમયે પોતાને જે પરદયાનો વિકલ્પ થયો અને યોગની ક્રિયા થઈ, એટલે કે એ પ્રમાણે ક્રિયા પણ થઈ, તો તેનો પણ માત્ર જાણનાર જ રહે છે, એનો સ્વામી કે કર્તા થતો નથી. તો પછી પરના જીવનનો કર્તા તો તે ક્યાંથી થાય? એ ન જ થાય. પરની દયા હું પાળી શકું છું એવી માન્યતા મિથ્યાત્વ અને અજ્ઞાન ભાવ છે, અને એ મિથ્યાત્વ છે એટલે દીર્ઘ સંસારનું કારણ છે, ભવના ભ્રમણનું કારણ છે. આગળ પાના નંબર 64 ઉપર અહીંયા બીજા પેરેગ્રાફમાં 7મી લીટીમાં કહે છે કે પરજીવનું જીવન છે તે તેની તે કાળે ઉપાદાન યોગ્યતાથી છે. પરજીવનું જીવન છે તે તેની તે કાળે ઉપાદાન યોગ્યતાથી છે. પોતે તો તેમાં નિમિત્ત માત્ર છે એવું જ્ઞાની યથાર્થ જાણે છે. પેલાનું જીવન છે એ એના કાળે એ વખતે એનું ઉપાદાન એવું છે, એવા ઉપાદાનની એવી યોગ્યતા છે માટે છે, એમાં હું નિમિત્ત માત્ર છું આમ જ્ઞાની બરાબર જાણે છે.
નિમિત્તની વાત કરી આટલી બધી એટલે કહે છે, પ્રશ્ન કર્યો કે પણ નિમિત્ત તો થવું ને, આપણે નિમિત્ત તો થઈએ ને બીજાને જીવાડવાનું, નિમિત્ત તો થવું ને. ગુરુદેવ ઉત્તર આપે છે કે નિમિત્ત થવાનો પ્રશ્ન જ ક્યાં છે, જ્યારે ઉપાદાન પોતાની યોગ્યતાથી એની પર્યાયમાં એનામાં થાય છે ત્યારે આને એવો જ વિકલ્પ હોય છે. ઉપાદાનની જ્યારે એવી યોગ્યતા છે, ઉપાદાન કારણ છે, અને એ વખતે એવી પર્યાય થાય છે, એટલે કે એની જીવનની પર્યાય, બચવાની પર્યાય જે થાય છે તે થાય છે, એ વખતે પેલું નિમિત્ત છે એટલે કે આ બીજા અન્યને જીવાડવાનો ભાવ આવ્યો છે એવો વિકલ્પ છે, એટલે એને નિમિત્ત કહેવાય છે. એક વ્યક્તિને જીવાડવાનો ભાવ આવે છે એ વખતે એને જે વિકલ્પ છે, એ વિકલ્પ અને એનો ભાવ અને જે એની ક્રિયા વગેરે થાય છે એ બધું નિમિત્ત છે. ઉપાદાન તો પેલાનું જીવન છે, એની પોતાની યોગ્યતા છે એટલે એનું જીવવું થાય છે. એટલે ઉપાદાનની યોગ્યતા એવી છે માટે પર્યાય થાય છે, ત્યારે આ બીજો છે એને એવો વિકલ્પ હોય છે અને ત્યારે તેને નિમિત્ત કહેવામાં આવે છે. બંનેનો, એના જીવનનો એટલે જીવવાનો અને આને વિકલ્પ આવ્યો છે એનો સમકાળ છે. બંનેનો એટલે કે એના જીવનનો જીવવાનો અને આને વિકલ્પ આવ્યો છે એનો સમકાળ છે, એક જ કાળ છે, એટલે એને નિમિત્ત કહેવામાં આવે છે. જ્યારે તે જીવનું આયુષ્ય છે તે જ કાળે આને વિકલ્પ આવ્યો છે. પણ એમ તો નથી કે એ વિકલ્પથી પેલો સામો જીવ જીવે છે, એવું તો નથી. તેથી નિમિત્ત થવાની ચેષ્ટા કરવી એ તો કર્તાપણાની માન્યતારૂપ અજ્ઞાન જ છે. નિમિત્ત થઈએ, આપણે નિમિત્ત થઈએ અને એમ નિમિત્ત થવાની ચેષ્ટા કરવી એ તો કર્તાપણાની માન્યતારૂપ અજ્ઞાન જ છે. કોઈ નિમિત્ત થઈ શકતું નથી, પોતે ધારીને નિમિત્ત થાય એમ બનતું નથી. પેલો જીવવાનો હોય, એની યોગ્યતા હોય તો એ જીવે, અને એ જ વખતે આને વિકલ્પ આવ્યો હોય કે એ જીવે, એ વખતે એવો વિકલ્પ આવ્યો હોય ત્યારે એને નિમિત્ત કહેવામાં આવે. એટલે નિમિત્ત તો થવું ને, આપણે નિમિત્ત તો થઈએ ને બીજા કાર્યમાં, એવી જે વાત છે એમાં તો અભિમાન ભર્યું છે, બીજું કાંઈ નથી. એવી ચેષ્ટા કરવી, એવું કરતા પણ કરવું, એ માન્યતા અજ્ઞાનરૂપ જ છે. અને છેલ્લા પેરેગ્રાફમાં પણ ગુરુદેવ આગળ સમજાવે છે કે દયાનો વિકલ્પ એવો શુભરાગ આવે ત્યાં અજ્ઞાની તે વિકલ્પનો કર્તા થાય છે. એટલે પરની ક્રિયાનો હું નિમિત્તપણે કરતા છું એમ તે માને છે. શાસ્ત્ર ભણ્યો હોય એટલે ઉપાદાનપણે તો હું કાંઈ ન કરી શકું એમ કહે, પણ નિમિત્તપણે તો બીજાના જીવનનો કરતા છું એમ તે માને છે. તેથી નિમિત્ત તો થવું ને, અને એમ નિમિત્ત થવાની એ ચેષ્ટા કરે છે. પર જીવના જીવનનો જે નિમિત્ત કરતા થાય તે અજ્ઞાની મિથ્યા દ્રષ્ટિ છે. કર્તા ભાવ આવ્યો એ મિથ્યાત્વનું કારણ છે. પરમા કર્તા બુદ્ધિ એ મિથ્યાત્વ છે. પોતે પોતાના સ્વભાવ ભાવ સિવાય બીજા કોઈનો કરતા નથી. વ્યવહારથી એને વિભાવ ભાવનો, શુભાશુભ ભાવનો કરતા કહેવાય અને ઉપચારથી ઘર નગર આદિનો કરતા પણ કહેવાય. પણ એ બધું તો શું છે? એ તો વ્યવહાર છે, ઉપચાર છે, એ તો અસત્ય છે. જે નથી અને આરોપિત કરીને કહેવામાં આવે, આરોપ આપીને કહેવામાં આવે, એ આરોપિત કથન, એ બધો વ્યવહાર છે. નિશ્ચયથી તો પોતે પોતાના સ્વભાવ ભાવનો જ કરતા છે. એટલે જ્યાં પરનું કરતાપણું આવે અને એવું કરતાપણું માનવામાં આવે તો એ મિથ્યાત્વ અજ્ઞાન છે, બીજું કાંઈ નથી. એટલે પર જીવના જીવનનો
જે નિમિત્ત કરતા થાય, કે આપણે એમાં નિમિત્ત તો થઈએ ને એમ કરીને કરતાપણું સ્થાપે, તો એ અજ્ઞાની મિથ્યા દ્રષ્ટિ છે. હું પરને જીવાડું છું ને પર મને જીવાડે છે એવો અધ્યવસાય જેને છે તે મિથ્યા દ્રષ્ટિ છે, અને મિથ્યા દ્રષ્ટિ છે એ તો દીર્ઘ સંસારી છે. આગળ 65મા પાના ઉપર કહે છે કે અને જેને તે અધ્યવસાય નથી તે જીવ જ્ઞાનીપણાને લીધે સમ્યક દ્રષ્ટિ છે. જેને આવો વિપરીત ઊંધો અધ્યવસાય નથી એવી ઊંધી માન્યતા નથી એ જ્ઞાનીપણાને લીધે સમ્યક દ્રષ્ટિ છે. સમ્યક દ્રષ્ટિને જ્યારે પર તરફનું લક્ષ્ય જાય, પર તરફ એને લક્ષ્ય થાય, ત્યારે પરને બચાવવું, અભયદાન આપવું એવો વિકલ્પ આવે. પણ તે સમયે તેને અંતરમાં એવો દ્રઢ નિશ્ચય છે કે હું એનો જીવનદાતા નથી, ખરેખર હું એને જીવન બક્ષી શકતો નથી, હું પરને અભયદાન દઈ શકતો નથી, એનું જીવન તો એના કારણથી છે. મારો વિકલ્પ, મારો આ સ્વભાવ એ નિમિત્ત માત્ર છે, અને નિમિત્ત કરતા નહીં, નિમિત્ત માત્ર છે. જો નિમિત્ત કરતા નહીં, હું નિમિત્ત થઉં એમ નહીં, એમાં હું નિમિત્ત કરતા પણ એ તો અજ્ઞાનીને હોય, જ્ઞાનીને નિમિત્ત કરતા પણ નહીં. અને આવું યથાર્થ જાણે તે જ્ઞાનીપણાને લીધે સમ્યક દ્રષ્ટિ છે. ભાવાર્થમાં તો સ્પષ્ટ કહી દીધું છે કે પર મને જીવાડે છે અને હું પરને જીવાડું છું એમ માનવું તે અજ્ઞાન છે. જેને એ અજ્ઞાન છે તે મિથ્યા દ્રષ્ટિ છે, અને જેને એ અજ્ઞાન નથી તે સમ્યક દ્રષ્ટિ છે. આવી સ્પષ્ટ વાત છે. તો આ રીતે આપણે આ ગાથા 250 પૂરી કરીએ છીએ. હવે પૂછે છે કે આ જીવનનો અધ્યવસાય અજ્ઞાન કઈ રીતે છે, અને તેના ઉત્તર રૂપે કુનકુંદાચાર્ય ભગવાન ગાથા 251 અને 252 કહે છે. ગાથા 251 અને ગાથા 252. આયુર્હૃદયેન જીવતિ જીવ એવમ ભણંતિ સર્વજ્ઞાઃ આયુષ્યન દદાસી ત્વં કથમ ત્વયા જીવિતમ કૃતમ તેષામ. આયુર્હૃદયેન જીવતિ જીવ એવમ ભણંતિ સર્વજ્ઞાઃ આયુષ્ય ન દદતિ તવ કથમ નુ તે જીવિતમ ઉત્તમ થઈ. ગુજરાતીમાં ગાથા છે કે છે આયુ ઉદય જીવન જીવનું એમ સર્વજ્ઞે કહ્યું, તે આયુ તુજ દેતા નથી તો જીવન કેમ તારું કહ્યું. એની પહેલા 251 છે કે છે આયુ ઉદય જીવન જીવનું એમ સર્વજ્ઞે કહ્યું, તું આયુ તો દેતો નથી તે જીવન કેમ તેનું કર્યું. 252માં કહે છે કે છે આયુ ઉદયે જીવન જીવનું એમ સર્વજ્ઞે કહ્યું, તે આયુ તુજ દેતા નથી તો જીવન કેમ તારું કર્યું. ગાથા 251 અને 252ના અર્થમાં અહીંયા કહે છે કે જીવ આયુ કર્મના ઉદયથી જીવે છે એમ સર્વજ્ઞ દેવો કહે છે. જીવ આયુર્દયને જીવિત જીવ આયુર્દયને જીવતી એવમ સર્વજ્ઞા ભણંતી. તું પર જીવોને આયુ કર્મ તો દેતો નથી તો તેમનું જીવિત જીવતર કઈ રીતે કર્યું. ત્વમ આયુચ ન દદાસી ત્વયા તેષામ જીવિતમ કથમ કૃતમ. જીવ આયુ કર્મના ઉદયથી જીવે છે એમ સર્વજ્ઞ દેવોએ કહ્યું છે, એમ સર્વજ્ઞ કહે છે, અને તું
पर जीवोने आयु कर्म तो आपतो नथी, तो ते तेमनू जीवतर कई रीते करी। अने 252 मां कहे छे कि जीव आयु कर्मना उदय थी जीवे छे एम सर्वज्ञ देवो कहे छे, पर जीवो तने आयु कर्म तो देता नथी, तो तेमने तारू जीवित कई रीते करी। जीवो आयुदेन जीवती सर्वज्ञा भणंती तव आयु च न ददती तैह ते जीवितम कथम नु कुतम। टीकामां अमृतस्मिराचार्य भगवान समझावे छे कि प्रथम तो जीवो ने जीवित खरेखर पोताना आयु कर्मना उदय थी ज छे। जीवोने जीवन छे, जीवित जीवन छे, ये खरेखर पोताना आयु कर्मना उदय थी ज छे। कारण के पोताना आयु कर्मना उदयना अभाव मां जीवित करावुं थवुं अशक्य छे। आयु कर्मनो उदय नथी, एनो अभाव छे। એટલે કે આયુ કર્મ હવે પૂર્ણ થયું છે એ વખતે જીવિત કરાવવું, જીવિત થવું અશક્ય છે। વળી પોતાનું આયુ કર્મ બીજાથી બીજાને દઈ શકાતું નથી, કારણ કે તે પોતાનું આયુ કર્મ પોતાના પરિણામથી જ ઉપાર્જિત થાય છે, એટલે કે પ્રાપ્ત થાય છે, મેળવાય છે। પોતાનું આયુષ્ય પોતે મેળવે છે, બીજાનું આયુષ્ય એ મેળવી શકતો નથી। પોતાનું આયુ કર્મ પોતાના પરિણામથી ઉપાર્જિત થાય છે, એટલે પોતે જ ઉપાર્જિત કરે છે। આવતા ભવનું આયુષ્ય આ ભવમાં, આ ભવના બે તૃતીયાંશ ભાગ, ઉથડ ભાગ ઉભો થાય ત્યારે આવતા ભવનું આયુષ્યનો બંધ પડે। દાખલા તરીકે 90 વર્ષનું આયુષ્ય હોય આ ભવનું, તેમાં 60 વર્ષે હવે પછીના ભવનો આયુષ્યનો બંધ પડે। જો એ વખતે ન પડ્યો, 60 વર્ષે ન પડ્યો, તો પછી બાકી રહેલા 30 વર્ષ છે એનો 2/3 ભાગ જાય, એટલે કે બીજા 20 વર્ષ ચાલ્યા જાય, એટલે 80 વર્ષ થાય ત્યારે આવતા ભવના આયુષ્યનો બંધ પડે। એ વખતે પણ ન પડે તો બાકી રહેલા 10 વર્ષ એના 2/3 ભાગ જાય ત્યારે આયુષ્યનો બંધ પડે। એમ 2/3 કરતા જવાનું, એટલે છેલ્લા 1/3 સુધી, એટલે જીવનના છેલ્લા કાળ સુધી પણ આયુષ્યનો બંધ, આવતા ભવના આયુષ્યનો બંધ પડી શકે છે। હવે આ રીતે જે આયુષ્યનો બંધ પડ્યો એ માટે જવાબદાર એ પોતે છે કે બીજો કોઈ છે? પોતાને કારણે એને આવો આયુષ્યનો બંધ પડ્યો છે, એમાં બીજો શું કરી શકે? એટલે પોતાનું આયુ કર્મ બીજાથી બીજાને આપી શકાય, દઈ શકાય, લઈ શકાય એમ છે જ નહીં, કારણ કે પોતાનું આયુ કર્મ પોતાના પરિણામથી ઉપાર્જિત થાય છે। પોતાના જેવા પરિણામ થયા છે એ પ્રમાણે એને આયુષ્યનો બંધ પડે છે। માટે કોઈ પણ રીતે બીજો બીજાનું જીવિત કરી શકે નહીં, બીજાને જીવન આપી શકે નહીં। હું પરને જીવાડું છું અને પર મને જીવાડે છે એવો અધ્યવસાય નિયમથી, નિયતપણે, નિશ્ચયથી, ધ્રુવપણે એ અજ્ઞાન છે, બીજું કાંઈ નથી। ભાવાર્થમાં કહે છે કે પૂર્વે પહેલા મરણના અધ્યવસાય વિશે કહ્યું હતું તે પ્રમાણે અહીં પણ જાણો। પહેલા જે વાત મરણ વખતે કરવામાં આવી હતી મરણના અધ્યવસાય વિશે, એ જ પ્રમાણે અહીંયા પણ એ વાતનો સ્વીકાર કરવો કે જીવવું અને મરવું એ એના આયુષ પ્રમાણે થાય છે, એમાં બીજો કાંઈ ફેરફાર કરી શકતો નથી। કર્મનો ઉદય એક વખત શરૂ થયો છે તે પછીથી એમાં ફેરફાર થતો નથી। હજી એ કર્મનો ઉદય આવ્યો નથી તો એમાં ફેરફાર શક્ય છે, પણ કર્મનો ઉદય એક વખત આવ્યો પછી એમાં ફેરફાર થતો નથી। મોટા ભાગે કર્મની પ્રકૃતિમાં આ પ્રમાણે હોય છે। આપણે સંક્રમણ, ઉત્કર્ષણ, અપકર્ષણ
વાત કરીએ છીએ તો એ હજી જ્યાં સુધી કર્મ ઉદયમાં નથી આવ્યું ત્યાં સુધી હોય છે. એક વખત ઉદયમાં આવ્યા પછીથી એમાં ફેરફાર થતો નથી. આયુષ્યની બાબતમાં પણ એવું જ છે કે જે આયુષ્યનો બંધ પડી ગયો એ એમાં ફેરફાર થતો નથી એમ આપણે કહીએ, પણ ક્યારે કે એ ઉદયમાં આવે પછી. એટલે એ જે ફેરફાર પણ થાય, આયુષ્યનો ફેરફાર પણ થાય, એ પણ હજી એ આયુષ્ય શરૂ નથી થયું હોય એ પહેલા થઈ જાય. પણ એક વખત એ ઉદયમાં આવ્યું અને પછી એમાં કઈ ફેરફાર થતો નથી. હવે આ જીવ જ્યારે જીવે છે અથવા તો મરણ પામે છે તો અત્યારે તો એને આયુષ્યનો ઉદય વર્તે છે અને એવી સ્થિતિમાં હવે એ ફેરફાર કરવા માટે એ પોતે પણ સક્ષમ નથી, એ પોતે પણ કરી શકતો નથી, તો બીજો તો એમાં શું ફેરફાર કરવાનો હતો? જરાક શાંતિથી તર્કથી વિચારીએ તો આપણે કર્મશાસ્ત્રના અભ્યાસ દ્વારા એટલું જે સમજ્યા છીએ એ પ્રમાણે કે હવે એ ઉદયમાં આવ્યા પછીથી તો પોતે પણ કાંઈ ફેરફાર કરી શકતો નથી. આયુષ્યની બાબતમાં ખાસ એવું છે કે જે બંધ પડ્યો છે એ જ છે. અકાળે કોઈનું મૃત્યુ થયું આપણે એમ કહીએ છીએ, પણ અકાળે મૃત્યુ નથી, એ એટલો જ કાળ મૃત્યુ હતું, એ સમયે જ એનું આયુષ્ય પૂર્ણ થવાનું હતું એમ જ હતું. પણ એ જે શરીરથી છૂટા પડવાનું કારણ છે ને, એ કારણ જેવું છે એ પ્રમાણે આપણે એને અકાળે મૃત્યુ એમ કહીએ છીએ. અચાનક જ કોઈનું મૃત્યુ થયું એટલે અકાળે, અથવા તો નાની ઉંમરમાં થયું હોય કે આપણે અકાળે કહીએ છીએ, પણ એ અકાળે હતું જ નહીં. અકસ્માત દ્વારા જો એને એવું થયું હોય તો આપણે અકાળે કહીએ છીએ, પણ એનો એ જ કાળ હતો, એટલું જ એનું આયુષ્ય હતું. એટલે એમાં અકાળે પણ નથી, પરંતુ એટલું જ આયુષ્ય હતું અને એવા આયુષ્યને કોઈ બીજો કંઈ કરી શકતો જ નથી. જો એ માને કે હું પરને જીવાડું, એનું આયુષ્ય વધારી દઉં કે એને જીવનદાન આપું, તો એવી માન્યતા એવો અધ્યવસાય એ મિથ્યાત્વ છે. હવે આ જે ગાથા છે એની ઉપર પૂજ્ય ગુરુદેવ કાંજી સ્વામીએ જે વિસ્તાર કર્યો છે એને આપણે આવતા સ્વાધ્યાયમાં લઈશું. આજનો સ્વાધ્યાય આપણે અહીંયા સુધી રાખીએ છીએ. Thank you.